ઇન્ડિયન લાર્જેસ્ટ એજ્યુકેશન પ્લેટફોર્મ પર હું કલ્પેશ સોનગરા આપના બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. ઓકે મિત્રો, તો આજે તો અનએકેડમી જે એજ્યુકેશન પ્લેટફોર્મ છે તેમાં ડેલી લાઈવ ક્લાસનું એરેન્જમેન્ટ કરવામાં આવી રહ્યું છે. એના સિવાય આગળ જોઈએ તો લાઈવ ટ્વિસ્ટ અને ક્વિઝનું પણ એરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. સ્ટ્રક્ચર્સ કોર્સ અવેલેબલ છે અને અનલિમિટેડ એસએસ છે. ઓકે, તો એક તમે એજ્યુકેટર સાથે મજા ના આવે તો બીજા એજ્યુકેટર સાથે જોઈન થઈ શકો છો, બીજા એજ્યુકેટર સાથે મજા ના આવે ત્રીજા એજ્યુકેટર સાથે જોઈન થઈ શકો છો. આ તમારા માટે ખૂબ જ સારામાં સારો બેનિફિટ છે અને કોઈ પણ કોર્સ છે તે ફ્રી ઓફ તમે જોઈ શકો છો એકવાર પ્લસમાં સબસ્ક્રિપ્શન લીધા પછી. ઓકે મિત્રો, આપણે જોઈએ તો આજે છે સ્ટડી ફ્રોમ હોમ, ઘર બેઠા તમે ભણી શકો છો. અને મિત્રો ખાસ તમારે આ જોવાનું છે પર ડેનો કોર્સ જે છે 17 રૂપિયા અવેલેબલ છે. અને બીજી વસ્તુ કે ઈએમઆઈ ઓપ્શન્સ જે છે અવેલેબલ છે. આને છે એટીએમ કાર્ડ જે છે ડેબિટ કાર્ડ, ઇન્ટરનેટ બેન્કિંગથી તમે પેમેન્ટ કરી શકો છો. ઓકે, અલગ અલગ જે એજ્યુકેટર છે, ટોપ એજ્યુકેટર છે, એ બધાના ફોટો તમે ડિસ્પ્લેમાં જોઈ શકો છો. ઓકે મિત્રો, આપણા જે સ્પેશિયલ ક્લાસ છે તે મંગળ, ગુરુ અને શનિવારે 5:30 વાગ્યાનો ટાઈમ છે. આના સિવાય જે પણ ક્લાસ છે કોન્સ્ટેબલમાં રેગ્યુલર સોમ, બુધ અને શુક્રવારે 5:30 વાગ્યાનો ટાઈમ છે. અને બાકી જે રેગ્યુલર ક્લાસ છે તેનો આપણો 4 વાગ્યાનો ટાઈમ છે. ઓકે, તો સૌપ્રથમ અનએકેડમી લર્નિંગ એપ જે છે, ઓકે, અનએકેડમી લર્નિંગ એપ ડાઉનલોડ કરી લેશો. ડાઉનલોડ કર્યા પછી તેમાં ઓકે સાઇન ઇન કરશો. સાઇન ઇન કર્યા પછી તમારે ગોલ જીપીએસસી સિલેક્ટ કરવાનું રહેશે. જીપીએસસી સિલેક્ટ કર્યા પછી ડાબી સાઈડ જે ખૂણા ઉપર ઓકે તો તમને 3 બટન દેખાતા હશે, તેના ઉપર ક્લિક કરશો, પ્લસ પર ક્લિક કરશો. ઓકે, તો તમને આ રીતે અલગ અલગ શેડ્યુલ દેખાશે. હું તમને રેકમેન્ડ કરું છું તમે એમાં 12 મંથ માટે કોર્સ સિલેક્ટ કરશો. તેની જનરલી ફી કેટલા રૂપિયા છે? 7,000 ફી છે. પણ મિત્રો તમે જો આ રેફર કોડનો ઉપયોગ કરશો તો તેની ફી માત્ર 6,300 રૂપિયામાં પડી શકે છે. એટલે કે 7,000 રૂપિયાનો કોર્સ માત્ર 6,300 રૂપિયામાં પરચેસ કરી શકો છો. તેના માટે તમારે જે રેફર કોડ ઉપયોગ કરવાનો છે KD સોનગરા. ઓકે, તો અહીં જોઈ શકાય છે KDSONAGARA. ઓકે, રેફર કોડનો ઉપયોગ કરી અને તમે જોઈન થઈ શકો છો અને તમારા મિત્રોને પણ આ કોર્સનો ઉપયોગ કરી જોઈન કરાવી શકો છો. ઓકે મિત્રો, થેન્ક યુ. નમસ્કાર મિત્રો, કેડી સોનગરા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ઓકે મિત્રો, હું આજે તમારા માટે લાવી રહ્યો છું ગુજરાતી સાહિત્યમાં બે અગત્યના સાહિત્યકાર, એક છે બાલશંકર કંથારિયા અને બીજા છે ખબરદાર. ઓકે, તો બાલશંકર કંથારિયા અને ખબરદાર વિશે આપણે માહિતી મેળવીશું જે આવનારી બધી જ એક્ઝામ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. મિત્રો આ વિડીયો કમ્પ્લીટ જોતા રહેશો અને જે પણ પ્રશ્ન પૂછવામાં આવેલા છે તેના જવાબ પણ તમે કોમેન્ટમાં આપી દેશો અને આપણે વિડીયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટમાં જણાવશો. ઓકે મિત્રો, તો આપણે શરૂઆત કરી. તો પહેલો ક્વેશ્ચન આપ જોશો બાલશંકર કંથારિયા. ઓકે, તો બાલશંકર કંથારિયા જે છે તેનો ફોટો પણ ડિસ્પ્લેમાં જોઈ શકાય છે. તો આ બાલશંકર કંથારિયા જે છે તેનું પૂરું નામ શું થશે? તો બાલશંકર ઉલ્લાસરામ કંથારિયા. ઓકે, તો બાલશંકર કંથારિયા જે છે તેનું પૂરું નામ થશે બાલશંકર ઉલ્લાસરામ જે છે કંથારિયા, આખું તેનું પૂરું નામ થશે. તેનું હુલામણું નામ શું હતું જે છે ઓકે કલાંત કવિ અને બાલ. ઓકે, કલાંત કવિ અને બાલ તરીકે તેના બંને હુલામણા નામ હતા. તેનો જન્મ ઓકે બાલશંકર કંથારિયા જે છે તેનો જન્મ 17 મે 1858 રોજ થયો હતો. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ તો તેનો જન્મ નડિયાદ ખાતે ગુજરાતમાં તેમનો જન્મ થયો હતો. વ્યવસાય જોઈએ ઓકે તો કવિ હતા. ઓકે, પછી જોઈએ તો ભાષાઓમાં જોઈએ તો ગુજરાતી ભાષા જાણતા હતા. પછી જોઈએ તો સઠોદર નાગરકુળમાં તેમનો જન્મ થયો હતો. ઓકે, સઠોદર નાગરકુળમાં તેનો જન્મ થયો હતો. પછી આગળ આપણે નેક્સ્ટ જોઈએ ઓકે તો બાલશંકર કંથારિયા વિશે અર્વાચીન ગુજરાતી કવિતા અને ગઝલના તેઓ મુખ્ય પ્રણેતા ગણાય છે અને મણિલાલ ત્રિવેદી તેમના ખાસ મિત્ર હતા. ઓકે, તેઓ પોતાના દલપતરામના પદરજ સેવક તરીકે પણ ઓળખાતા હતા. ઓકે, તેઓને જે છે દલપતરામના પદરજ સેવક તરીકે કોણ ઓળખાતું હતું? તો બાલશંકર કંથારિયા જે છે તે દલપતરામના પદરજ સેવક તરીકે ઓળખાતા હતા. શીખણી છંદ એમની વિશિષ્ટતા હતી. એમ કહેવાય છે કે કલાપીએ ગઝલ લખવાની કળા તેમની અને મણિલાલ ત્રિવેદી પાસેથી શીખેલી છે. ઓકે, તો કલાપીએ જે ગઝલ લખવાની જે કળા જે છે તે બાલશંકર કંથારિયા પાસેથી અને મણિલાલ ત્રિવેદી પાસેથી શીખી હતી. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ ઓકે તો છે કલાંત કવિ, બાલ જેવા ઉપનામ હેઠળ તેઓ પોતાનું સાહિત્યનું સર્જન કરતા હતા. પર્શિયન ઢબની કવિતાઓ સાહિત્ય પ્રકાર ગુજરાતી ભાષાઓમાં આણવાનો શ્રેય બાલશંકર કંથારિયાને જાય છે. તેમણે જે કલાંત કવિ, હરિપ્રેમ, પંચદર્શી જેવા કાવ્ય સંગ્રહોની રચના કરી. ઓકે, તો કલાંત કવિ, હરિપ્રેમ અને પંચદર્શી જેવા અલગ અલગ કાવ્ય સંગ્રહો જે છે તેની રચના કરી હતી. અનુવાદમાં જોઈએ તો અનુવાદ ક્ષેત્રે ઓકે જે છે કપૂર મંજરી, પછી જોઈએ તો મુચ્છ કટિક, સૂફી ગઝલોના અનુવાદ આદિ સાહિત્યનું સર્જન પણ તેમના દ્વારા કરવામાં આવ્યું છે. એટલે કે બાલશંકર કંથારિયા દ્વારા કરવામાં આવ્યું છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ તો જે ગુજારે જે સિર તારે એ તેમની અત્યંત લોકપ્રિય કૃતિ છે. એટલે કે બાલશંકર કંથારિયા જે છે એની લોકપ્રિય કૃતિ છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ તો જે બીજા સાહિત્યકાર જે છે તે અરદેસર ફરાંચી ખબરદાર. ઓકે, જનરલી આપણે ખબર છે કે ખબરદાર એટલું નામ આપણે ખબર હશે, પણ અરદેસર આખું નામ શું થશે? અરદેસર ફરાંચી ખબરદાર તેનું આખું નામ થશે. ઓકે, તેનું પૂરું નામ શું થશે? અરદેસર ફરાંચી ખબરદાર તેનું નામ થશે. તેના અલગ અલગ ઉપનામ છે. એમાં જોઈએ તો મોટાલાલ, અદલ, ક્ષેમનંદ, જોઈએ તો પરસી બુચા કવિ અને લખા ભગત અને
આલુક અને હુન્નરસિંહ. ઓકે, તો વિવિધ અલગ અલગ ઉપનામો છે. આમાંથી કોઈ પણ એક તમને ઉપનામ પૂછવામાં આવે અને આ ઉપનામ કયા સાહિત્યકારનું છે. ઓકે, પ્રશ્ન એવું બને કોઈ મોટાલાલ જે ઉપનામ છે, ઓકે, મોટાલાલ ઉપનામ કયા સાહિત્યકારનું છે અથવા તો મોટાલાલ તખલુસ જે છે તે કયા સાહિત્યકારનું છે. તો આપણે ખબર હોવી જોઈએ તે ખબરદાર એટલે કે અરદેસર ફરાંજી ખબરદાર છે એનું જે છે નામ આપવામાં આવેલું. અથવા તો લખા ભગત પણ કહેવામાં આવેલું છે, ક્ષેમનંદ પણ કહેવામાં આવેલું, આલુક પણ કહેવામાં આવેલું હોય છે. ઓકે, નેક્સ્ટ આગળ આપણે જોઈએ તેનો જન્મ 6 નવેમ્બર 1881 ના રોજ તેમનો જન્મ થયો હતો. કઈ જગ્યાએ થયો હતો? ગુજરાતના દમણ ગામમાં. ઓકે, ગુજરાતમાં દમણ ગામ આવેલું છે, ત્યાં તેમનો જન્મ થયો હતો. વ્યવસાયમાં જોઈએ તો તે કવિ હતા, ગુજરાતી ભાષા તેઓ જાણતા હતા. ઓકે, તેનો ફોટો પણ ડિસ્પ્લેમાં જોઈ શકાતો હતો. કૃતિઓમાં જોઈએ તે નાટક છે મનુરાજ. ઓકે, તો અરદેસર ફરાંજી ખબરદાર છે તેનું નાટક કયું છે? મનુરાજ. પછી કાવ્યોમાં જોઈએ તો ગુણવંત ગુજરાત. ઓકે, ગુણવંતી ગુજરાત, ભારત ભૂમિનું જયગાન, ભારતનો ટંકાર, આ બધા વિવિધ તેના કાવ્યો છે અરદેસર ફરાંજી ખબરદારના. અલગ અલગ પંક્તિઓ છે તે પણ આપણે જોઈએ તો છે ગુણવંતી ગુજરાત અમારી ગુણવંતી ગુજરાત. ઓકે, ગુણવંતી ગુજરાત અમારી ગુણવંતી ગુજરાત, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. માનવી ઉઠીને થા ઊભો પૂર્ણ તું, માનવી ઉઠીને થા ઊભો તું પૂર્ણ, જ્યાં ગુજરાતી બોલાતી ત્યાં ત્યાં ગુજર માહોલત. ઓકે, તો આ વિવિધ અલગ અલગ જે પંક્તિઓ હતી. આગળ આપણે જોઈએ તો જે છે બાલશંકર જે ઉલ્લાસરામ કંથારિયા. ઓકે મિત્રો, આ અલગ અલગ ક્વેશ્ચન છે, એના જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પહેલો ક્વેશ્ચન છે બાલશંકર ઉલ્લાસરામ કંથારિયાનો જન્મ ક્યાં થયો હતો, એટલે કયા ગામે તેમનો જન્મ થયો હતો. અલગ અલગ ઓપ્શન છે નડિયાદ, અમદાવાદ, નર્મદા અને જામનગર. ઓકે મિત્રો, આ જે 4 ઓપ્શન છે આમાંથી સાચો જવાબ શું આવે છે તે તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે. એક બીજો ક્વેશ્ચન છે આપણી પાસે જે અરદેસર ફરાંજી ખબરદાર છે. ઓકે, તો બાલશંકર ઉલ્લાસરામ કંથારીનો જન્મ ક્યારે થયો હતો. ઓકે, તો તેનો જન્મ ક્યારે થયો હતો? 1757, 1858, 1857 અને 1758. ઓકે મિત્રો, આ પણ જે ક્વેશ્ચન છે તેનો જવાબ પણ તમારે કોમેન્ટમાં આપવાનો છે. અને હજી એક આના પછીનો ક્વેશ્ચન છે તેનો પણ તમારો જવાબ જે છે તે કોમેન્ટમાં આપવાનો છે. મોટાલાલ ઉપનામ કોનું છે? ખબરદારનું છે, બાલશંકર કંથારિયાનું છે, નર્મદનું છે કે સાંભળનું છે. ઓકે મિત્રો, આ જે 3 અલગ અલગ ક્વેશ્ચન છે તેના જવાબ તમારે કોમેન્ટમાં આપવાના છે. અને આપણે વિડીયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટમાં જણાવશો. આપના બધાનો ખૂબ ખૂબ આભાર. થેન્ક્સ ટુ વોચ વિડીયો. હેવ અ નાઇસ ડે.